મારા ઘરની અગાસી ઉપર એપીએસ એટલે કે ઓસ્ટ્રેલિયન પ્રીમિયમ સોલાર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું સોલાર પેનલ સિસ્ટમ ફિટ કરવાની એટલે કે ઇન્સ્ટોલેશન કરવા માટેનો વિડીયો શરૂ કરતાં પહેલાં પેનલ વિશે થોડી જાણકારી મેળવી લઈએ. એપીએસ કંપનીની સોલાર પેનલની સાઇઝ તેના સ્પેસિફિકેશન પ્રમાણે 1.133 મીટર પહોળાઈ, 2.277 મીટર લંબાઈ અને 35 મિલીમીટર જાડાઈ છે તેવી 6 પેનલ આપણે ઇન્સ્ટોલ કરવાની છે, જે આ વિડીયોમાં આપ જોઈ શકશો. એક પેનલનું વજન 28 કિલોગ્રામ દર્શાવેલ છે અને એક પેનલ ગ્લાસની લોડિંગ પરફોર્મન્સ કેપેસિટી 2400 પાસ્કલ એટલે કે 244.73 કિલોગ્રામ ફોર્સ પ્રતિ ચોરસ મીટર છે. લેવલ ઇન્ડિકેટર લગાડી અને આ ભાઈ ફાઉન્ડેશન કરે છે, એન્કરિંગ કરે છે. હવે ઉપરથી જે ટેન્ક આગળથી જે એને સપોર્ટ આપ્યો છે તે છે કિશોરભાઈ. વિજયભાઈ અત્યારે પાઇપમાં જે ફાઉન્ડેશન માટેની પ્લેટનું વેલ્ડિંગ કરી રહ્યા છે. હવે જો આ પાઇપ જે ઊભો વર્ટિકલ ફિટ કરેલો છે તેનું લેવલથી આપણે આ ઇન્સ્ટોલર ભાઈ અને કારીગરનું કેવું એક્યુરેસી છે તે તમે આમાં જોઈ શકો છો. વર્ટિકલ પાઇપ હોય, ઓરિજિનલ હોય, કામ છે એ બધું માપ સાઇઝ અને એક્યુરેસીથી કામ કરે છે. વિજયભાઈ અત્યારે પાઇપનું મેઝરમેન્ટ લે છે. અત્યારે નીચેથી વર્ટિકલ ગોઠવવા માટે ભાઈ ઉપરથી લેવલ રાખીને હાલો. અત્યારે 11:30 વાગ્યા છે. ભાદરવા મહિનાનો ફૂલ તડકો છે, છતાંય આ લોકો બધા ઇન્સ્ટોલેશનનું કામ કરે છે અને પાછી ચોકસાઈથી, જરાય ઉતાવળ નહીં, નિરાતે અને બધાય વ્યવસ્થિત કામ. પાછા આઈટીઆઈ ને એન્જિનિયરિંગ ને એવા બધા કોર્સ કરી 5-7 વર્ષથી અનુભવી છે 4 કારીગર. રવિભાઈ એપીએસ કંપનીનો જે ઇન્વર્ટર છે DC to AC ઇન્વર્ટર એનું વાયરિંગ કરે છે. અહીંથી પીવીસી પાઇપ છે એ નીચે જાય છે ને અર્થિંગમાં, એક છેડો અર્થિંગમાં ને બાકીના બધા મીટરમાં જશે. હવે આ જો એક ઊભો પાઇપ છે વર્ટિકલ, જે એમાં નીચે ફાઉન્ડેશન ભરી સિમેન્ટથી પાક્કું ફાઉન્ડેશન કરેલું છે, વોટરપ્રૂફિંગ ફાઉન્ડેશન કહે અને
અને જે સપોર્ટ છે ઉપર નિલેશભાઈ ને રવિભાઈ ઇલેક્ટ્રિકલ વાયરિંગ કરે છે. અત્યારે DC to AC કન્વર્ટર છે તેમાં કરે છે. પછી નીચે ધીમે ધીમે આગળ વધશે. સોલાર રૂફ છે જે 6 પેનલ છે APSની 6 બાયફેશિયલ APSની 6 પેનલ જે સામે રાખી છે. અત્યારે એ 6 પેનલ અત્યારે અહીંયા જે રૂફનું ઇન્સ્ટોલેશન થયું છે આ રૂફનું ઇન્સ્ટોલેશન એમાં ઉપર ફિટ થઈ જશે. જો આ ઇલેક્ટ્રિશિયન ITI ઇલેક્ટ્રિશિયન પાસ કરેલ બધા છે, અનુભવી અને ટેકનિકલી સ્કિલ બધા વર્કર છે અને સારું એવું કામ કરે છે, અનુભવી છે. સોલારની સ્પેશિયાલિટી છે ને આપની હેન્ડ ટૂલ્સ એ બધા ટાપરિયાના સ્ટાન્ડર્ડ ટૂલ્સ રાખ્યા છે. રવિભાઈ અને નિલેશભાઈ આ પાઇપિંગ ફિટિંગ કરી લીધું. ઇન્સ્યુલેટિંગ વાયર હોય એનું પાઇપમાંથી જાય છે, અત્યારે ફિટિંગ થઈ ગયું, વાયરિંગ કરે છે. આ એના સપોર્ટ મારી દીધા. બહુ ચોખ્ખું કામ, નિરાતવાળું. તડકો છે 12 વાગ્યાનો તો એ શાંતિથી કામ કરે છે. સોલાર પેનલ ફિટ કરે છે. ઉપર જે પેનલ ઉપર ફિટ કરે છે તે આવા C ટાઈપના ક્લેમ્પ છે એ મારી દે છે. અત્યારે બે બાજુ નટબોલ્ટ મારી અને પેનલને પકડાવવા માટે આવા રીતે સપોર્ટ કરેલા છે. અત્યારે જો કિશોરભાઈ ઉપર પેનલ ઉપર બેઠા છે ઇન્સ્ટોલેશન કરવા માટે, રૂફ ફિટિંગ માટે, છતાં પણ પેનલ છે એ જરાય જમ્પ નથી કરતું. આ બાજુ રવિભાઈ અને બીજા ભાઈ, આ બે ભાઈઓ અત્યારે ફિટ કરે છે. અત્યારે આ બીજી પેનલ લાગી ગઈ અને કનેક્શન ક્યાં કર્યું? અચ્છા, અત્યારે જો આ ઇન્ટરનલી બધી પેનલને કનેક્ટ કરવા માટે, ઇન્ટરનલી કનેક્શન માટે આ એનો જે જોઈન્ટ છે એ ફ્લેક્સિબલ જોઈન્ટ છે તે આપી દીધું છે. આ ત્રીજી પેનલ લગાડે છે. અત્યારે જો ચોથી પેનલ છે. આ બે ભાઈ છે, ચારે 4 ITI ક્વોલિફાઈડ છે. ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, ફિટર ને બધું કરેલું છે. એટલે આ કામ માટે ઓછામાં ઓછા કેટલા 4 જણા જોઈ? હવે સોલાર પેનલ ફિટ કરવા માટે ઓછામાં ઓછા 4 જણા તો જોઈએ જ, કારણ કે પેનલ વજનદાર હોય. ઉપર જો અત્યારે આ બોલ્ટ ટાઈટ કરે છે. આ અત્યારે 5મી પેનલ, 5મી પેનલને ક્લેમ્પ C ક્લેમ્પ મારીને ફિટ કરે છે. આ છેલ્લી 6ઠ્ઠી પેનલ જેનું સ્પેસિફિકેશન તમને આમાં બતાવેલું છે. આ 6ઠ્ઠી પેનલ ફિટ થાય છે. હા, આ 6ઠ્ઠી પેનલ ફિટ થઈ ગઈ. અત્યારે C ક્લેમ્પ લગાડે છે. C ક્લેમ્પ એક પેનલમાં બે આવે છે. કેટલા? 2. જો અત્યારે
આ છઠ્ઠી પેનલમાં હેન્ડ ઉપર આ 2 ક્લેમ્પ મારવાના છે તે ફિટ કરે છે. હેન્ડ ક્લેમ્પ કેવા હોય તે એક બાજુ સપોર્ટ ક્લેમ્પ લઈ અને પ્લેટને પકડી રાખે. એ છે ને માટે હા અચ્છા એટલે કાટ બાટ નીકળી જાય. આ છઠ્ઠી પેનલ લાગી ગઈ. આ કમ્પ્લીટ પેનલ થઈ ગઈ. 1 ફૂટનો ઢાળ આપેલ છે એટલે સહેલાઈથી પાણી છે એ વરસાદનું પાણી ઉપર પડે તો એની મેળાઈ નીચે આવી જાય. આ અર્થિંગ માટેનું જે એલે કહે છે લાઇટિંગ એરેસ્ટર એનું આ વેલ્ડિંગ કરે છે પાઇપમાં અને એ પછી આગળ અર્થિંગ ઇન્સ્ટોલેશન કરશે તે બતાવશું. અત્યારે આ ઉપર ઇલેક્ટ્રિશિયન રવિભાઈ અને નિલેશભાઈ પેનલનું કેબલ કનેક્શન કરે છે. ફાઇનલી આ બોર્ડે લાગી ગયો સોલાર સ્માર્ટનું અને ફાઇનલ વાયરિંગ છે રવિભાઈ કરે છે અત્યારે ફાઇનલ કનેક્શન. છ પેનલ લાગી ગયું, વાયરિંગ થઈ ગયું 6 પેનલનું. અને હવે આપણે જાય છીએ જે DC to AC ઇન્વર્ટર છે એ APS ઇન્વર્ટર ઉપર. એમાં સ્વિચ ઓન કરી દીધી છે રવિભાઈ. આ DC MCB છે. પહેલાં પેનલનો બધો પાવર છે ને DCDBમાં આવે. હા પછી ત્યાંથી થઈને ઇન્વર્ટરમાં જશે. પછી ત્યાંથી આ ઇન્વર્ટર ત્યાંથી આપણે ડિસ્પ્લે જોશું કે વોલ્ટેજ કમ્પ્લીટ આવ્યા કંઈ નહીં. 257 કમ્પ્લીટ અત્યારે આવે છે. 257 વોલ્ટ પાવર બરાબર અને એમ્પિયર 0 છે. ત્યાંથી આપણે જઈશું ACDBમાં અને અહીંયાથી આ જે પાવર છે અહીંયાથી કઈ છે આ આઉટપુટ થશે આપણે ACDBમાં ACDB અને ત્યાંથી થઈને આપણે જશે ડાયરેક્ટ નીચે મીટરમાં. અત્યારે ઉપરથી જે સોલાર પેનલમાંથી વાયરિંગ આવ્યા છે MCBમાં ગયા એ અર્થિંગનો ફાઉન્ડેશન કરે છે. અર્થિંગ અત્યારે સળીઓ કેટલા મીટરનો અંદર નાખી 2 મીટર અને 2 મીટરના 3 સળિયા 2 મીટરના 3 સળિયા છે એ અર્થિંગમાં આપેલ. અત્યારે અર્થિંગ માટેનું જે લગ કે ને લગ અત્યારે આ કોપરના સળિયામાં આ લગ જે ફિટિંગ કર્યું તે લગાડે છે. આ કોપરના અર્થિંગના 3 રોડ છે. 2 મીટરના 3 રોડ છે અને ત્રણેયમાં વાયરિંગ કરીને લગ બેહાડે છે એટલે કે અર્થિંગ કનેક્શન આપે છે. જોયું એટલે આ સ્પેશિયલ સોલાર માટે સ્પેશિયલ જુદું અર્થિંગ આપવું જોઈએ અને કમ્પ્લીટ થઈ ગયું છે. અને બાજુમાં જે એક નાનકડો ખુલ્લો પાઇપ છે 1 ફૂટનો તેમાંથી અર્થિંગમાં પાણી અડધી ડોલ જેટલું પાણી આ પાઇપમાં જે 1 ફૂટનો પાઇપ છે ખુલ્લો પાઇપ એમાંથી નાખવાનું. આ કેમિકલ નાખી અને અર્થિંગ 3 રોડનું તૈયાર થઈ ગયું છે. અને હવે PGVCLનું મીટર આવે ત્યારે આપણું કનેક્શન ચાલુ થઈ જાય.